મિત્રો રામ રામ। આ જે બળદ છે ને એ વેચવાના છે। એક આ માકડા એક બે આ માકડા છે અને એક બીજા ગોરીઓ છે। એ બે તેને વેચવા છે। આપણે દઈ દેવા જવું છે એટલે જોઈ લો। આપણે ઓલી પર ગુંદરી પણ ઊભી છે। આ બળદ છે ને વેચવા છે। આ બળદોની તેણીની કિંમત છે 30,000 રૂપિયા। જે ખેડૂત લેવાના ઈચ્છા હોય તો કોઈ કરી શકે। ગામ જોધપુર વનાણા ગામ જિલ્લો જોધપુર તમે આવી શકો। પણ જય માતાજી। એ ભૂખડા ને આવું તારી શેરીએ આવ્યો આહાડી વાળો। એ ઘરની આગળ દીવા થાય છે તારા વિવાહ। ઘરની આગળ દીવા થાય છે તારા વિવાહ। મોર જારે ઉગમણા દે મોરલિયાની વાલ્યું હેરી જો ઢોરાવરનો।